હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ટેમ્બોસ કિચન। આજે હું તમારી સાથે એક સબ્જીની રેસીપી શેર કરવાની છું અને એ સબ્જીની રેસીપી છે એકદમ ઢાબા સ્ટાઇલ અને કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક। આ સેવ ટામેટાનું શાક ઢાબા સ્ટાઇલમાં ઘરે બનાવવું બહુ જ ઇઝી છે અને એકદમ ટેસ્ટી અને બહાર જેવું જ બને છે। તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું સેવ ટામેટાનું શાક। તો સેવ ટામેટાનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું। સેવ ટામેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા કઢાઈ લઈ લીધી છે। આપણે ગેસ ઓન કરી લઈશું અને તેલ એડ કરી લઈશું। તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે। સેવ ટામેટાના શાકમાં તેલની ક્વોન્ટિટી થોડી વધારે હોય છે, પરંતુ જો તમારે તેલ થોડું ઓછું લેવું હોય તો તમે લઈ શકો છો। હવે તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું અને જીરાને થોડું સાતળવા દઈશું। જીરું સતળાઈ જાય એ પછી આપણે એમાં ચપટી હિંગ એડ કરીશું। હવે મેં અહીંયા એક મોટી ડુંગળી લઈ લીધી છે ઝીણી સમારીને, એ આપણે આમાં એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું। હવે ડુંગળીને આપણે એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને સાતળવાની છે। ડુંગળી સંતળાય ત્યાં સુધી આપણે લસણવાળું મરચું તૈયાર કરી લઈશું। તો મેં અહીંયા એક ખાણીમાં 7 થી 8 લસણની કળી લઈ લીધી છે। હવે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું। મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, જેનાથી આપણે શાકનો કલર એકદમ સરસ આવશે। હવે આ મરચાં અને લસણની એકદમ સરસ ખાંડીને પેસ્ટ બનાવી લેવાની છે। તો અહીંયા ડુંગળી આપણી એકદમ સરસ સંતળાઈ ગઈ છે। લગભગ 1 થી 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે। હવે મસાલા કરી લઈશું। તો મસાલામાં મેં અહીંયા 1 ટીસ્પૂન હળદર લીધી છે, 1 થી 1.5 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લીધું છે, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું લીધું છે અને બધું બરાબર મિક્સ કરી લઈશું। હવે જે આપણે લસણવાળી પેસ્ટ તૈયાર કરી હતી એ આપણે આમાં એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું। હવે લસણ અને બધા મસાલાને આપણે થોડીવાર સાંતળી લેવાના છે। તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે। હવે આપણે અહીંયા ટામેટા એડ કરવાના છે। તો મેં અહીંયા મોટી સાઈઝના 2 ટામેટાને આવી રીતે કટ કરી લીધા છે। હવે આપણે એમાં એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું। હવે આપણે ટામેટાના ભાગનું મીઠું આમાં એડ કરી લેવાનું છે। તો મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધું છે, જેથી ટામેટા એકદમ સરસ જલ્દી સોફ્ટ થઈ જશે। બરાબર મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે 1 થી 2 મિનિટ માટે ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું। તો લગભગ 1 થી 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે। તમે જોઈ શકો છો આપણા ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને શાકનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે। હવે આપણે એમાં ખાંડ એડ કરવાની છે। તો મેં અહીંયા 2 ટીસ્પૂન જેટલી શુગર લીધી છે, એ આપણે એમાં એડ કરી લઈશું। ખાંડનો ટેસ્ટ સેવ ટામેટાના શાકમાં બહુ જ સરસ લાગે છે, પણ તમારે જો ના એડ કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો। હવે મેં અહીંયા 1/2 ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે, એ આપણે આમાં એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું। હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે। તો મેં અત્યારે 1/2 કપ જેટલું પાણી લીધું છે। પાણીની ક્વોન્ટિટી તમારે વધારે ઓછી લેવી હોય તો લઈ શકો છો। તમારે જે રીતે એને ગ્રેવીવાળું કરવું હોય શાકને એ રીતે તમે પાણીની ક્વોન્ટિટી લઈ શકો છો। હવે ઢાંકીને આપણે 1 થી 2 મિનિટ માટે ચડવા દઈશું। તો લગભગ 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે। તમે જોઈ શકો છો એકદમ સરસ લાલ કલર આવ્યો છે, જેવું બહાર ઢાબામાં હોય છે એ રીતનું જ આપણું શાક બન્યું છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ બન્યું છે। હવે આપણે એમાં સેવ એડ કરવાની છે। તો મેં અહીંયા મીડિયમ સાઇઝની જે સેવ આવે એ એડ કરી છે। શાકને તમારે જ્યારે સર્વ કરવું હોય ત્યારે જ સેવ એડ કરવાની, પહેલેથી એડ નહીં કરવાની, નહીંતર એકદમ સોફ્ટ થઈ જશે સેવ। અને બરાબર મિક્સ કરી લઈશું। જો તમને આ ટાઈમે શાક થોડું કોરું લાગતું હોય તો તમે આમાં પાણી એડ કરીને થોડીવાર એને ચડવા દઈ શકો છો। મને અત્યારે શાકની ક્વોન્ટિટી આવી ગમે છે એટલે હું બીજું પાણી આમાં એડ નથી કરતી।
હવે આપણે આમાં કોથમીર એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું સેવ ટામેટાનું શાક બનીને તૈયાર છે. આપણે એને આવી રીતે ગરમ ગરમ જ સર્વ કરવાનું. તો આપણે ગેસ ઓફ કરી લઈશું અને સેવ ટામેટાના શાકને સર્વ કરી લઈશું. તો આપણું ગરમા ગરમ કાઠિયાવાડી એકદમ ઢાબા સ્ટાઇલ અને એકદમ ટેસ્ટી સેવ ટામેટાનું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એનો કલર આવ્યો છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. તો આ સેવ ટામેટાના શાકની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ શાકને તમે રોટલી, ભાખરી કાં તો રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. તો આ શાકની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી તમને મારી દરેક રેસીપી વિશેની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.